સમાજની યુવતીને પડતા પર પાટું મારવાની કોશિશ થતા મામલો પોલીસ મથકે પહોંચ્યો। थरात तालुकाना चांगड़ा गामनी प्रजापति समाजनी युवती ने पड़ता पर पाटू मारवानी कोशिश थता समग्र मामलो पोलीस मथके पहुंच्यो हतो। बनावनी विगतो एवी सामे आवी रही छे के चांगड़ा गामनी वर्षाबेन प्रजापतिना लग्न सामाजिक रीतरिवाज मुजब राजस्थान में भाईनी साटा पद्धतिए थयेल छे, पण वर्षाबेन ने तेमना सासरिया त्रास आपता होवाथी पोताना पियर आवेल हता। आवो जाणीए शुं छे एमनी वेदना एमना ज मुखे। आज थी 2 वर्ष पहला हूँ पालनपुर में रहती ये वक्त हूँ कड़िया काम में मजूरी करी अने मैं 5000 एवं रीतना 2000-4000 एवं रीतना चांगड़ा गामे मारा पियर में भाईनी जोड़े पैसा मुकेला था कि मारा धीमे धीमे करता भेगा थाय मारा भाईनी जोड़े होता या न होता त्यारे मारा पैसा वापरी नाखतो अने एम करता करता मारा 51-52 हज़ार रुपया थी गया भेगा एनी जोड़े अने 8000 ना मारा मोबाइल एने लई लीधा छे અને એમ કરતા મારે કુલ 60000 રૂપિયા છે। અને બીજી વાત કે મારા દાગીના ત્યાં પડ્યા છે, પગના કડલા છે, કાનની બુટ્ટી છે અને સોના ચાંદીના દાગીના છે ને હાથ પગના જે વીંટીઓ જે નાના મોટા દાગીના છે, બંગડીઓ છે, એ બધું વસ્તુ ત્યાં મારી પડી છે। એ મને કોઈ આપવા તૈયાર નથી અને મારા પૈસાના ખર્ચે જ મારો ભાઈ મારી સાથે કેસ ઝડપ જીતવા માંગે છે। જ્યારે પિતાના ઘેર આવતા પોતાના ભાઈ પોતાના સાટામાં હોવાથી સાસરિયાનો પક્ષ લઈને બહેનને માર માર્યો છે। પોતાના જ ભાઈ દ્વારા ધોકા અને વાયરથી માર મારતા બહેને થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે। પોલીસે ગુનાની ગંભીરતા સમજીને આગળની કાર્યવાહી હાથ ધરી છે। મારું પિયર છે ચાંગડા ગામે તાલુકો થરાદ, મારી સાસરી છે રાજસ્થાનમાં ગુડામાલાની તાલુકામાં આવેલું છે ગાંધ ગામમાં, ત્યાંથી હું મારા લગ્ન થયેલ છે આશરે 4 વર્ષ પહેલા લગ્ન થયેલા છે। ત્યાં મને માનસિક અને શારીરિક ત્રાસ આપતા જતા છેલ્લા ત્રણ વર્ષથી બહુ જ પરેશાન હતી, એટલા માટે હું ત્યાંથી મારા મોટા પપ્પાના ઘરે આવેલી છું। ત્યાંથી હું 4 દિવસ બીમાર હોવાથી મારા મોટા ભાઈ મોટા પપ્પાના દીકરા મગનભાઈ દવાખાને લઈ ગયેલા હતા। ત્યાંથી મારા ભાઈના ડરથી હું ત્યાં જ રહેતી હતી, પરંતુ ત્યાં મારો ભાઈ આવી અને મને સમજાવી અને લઈ ગયો। ત્યાંથી મારામાં છેતરપિંડી કરી અને આજથી કાલને પરમ દિવસે 24 તારીખના રોજ સાંજે 5 વાગે મારી સાથે ગરદા પાટું અને લોખંડના વાયરથી મારામારી કરેલી છે। ત્યાંથી મારા મોટા પપ્પાના દીકરા ત્રણેય ભાઈ મગન ભૂવોભાઈ અને સુરેશ ત્રણેય ત્યાંથી છોડાવવા આવેલ છે, તેમના ઉપર કુવાડી અને લાકડીઓનો હુમલો કરી મારા ભાઈ અને મારા બાપા સામેથી હુમલો કર્યો। ત્યારે મારા મોટા પપ્પા ત્યાંથી પોલીસનો સહારો લઈ અને મને છૂટી કરાવેલ છે।